હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ ગાજર, મૂળા અને મરચાંનું ચટપટું અથાણું। આ અથાણાને સૂકવવાની ઝંઝટ નથી અને ઓછા સમયમાં અને ઓછી વસ્તુમાં બની જાય છે। આ અથાણાને તમે બનાવીને તરત જ ખાઈ શકો છો। ઠંડીની મોસમમાં આ ગાજર, મૂળા અને મરચાંનું અથાણું એકદમ ટેસ્ટી લાગે છે। તો આ ગાજર, મૂળા અને મરચાંનું ચટપટું અથાણું કેવી રીતે બનાવવું તે જોઈએ। ગાજર, મૂળા અને મરચાંનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 2 ગાજર લીધા છે, 2 મૂળા અને 4 મરચાં લીધા છે। મેં અહીંયા મરચાં લીધા છે એ વધારે તીખા નથી, એ રીતના લીધા છે। જો તમારે અહીંયા તીખા મરચાં લેવા હોય તો તમે લઈ શકો। હવે આપણે આ બધું કટિંગ કરી લઈશું। આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું। તમારે જે રીતે ટુકડા કરવા હોય એ રીતે તમે કરી શકો। તો અહીંયા મૂળા, ગાજર અને મરચાંને આ રીતે કટિંગ કરી લીધા છે। તો હવે આપણે મસાલો તૈયાર કરીશું। તો તેના માટે મેં અહીંયા 2 ચમચી રાઈ લીધી છે। રાઈને શેકી લઈશું। ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે। તો મીડિયમ ફ્લેમ પર આપણે રાઈને શેકી લઈશું આ રીતે। બે મિનિટ જેવું થઈ ગયું છે। હવે જીરું એડ કરીશું। તો મેં અહીંયા 2 ચમચી જીરું લીધું છે, એ એડ કરીશું। એને પણ શેકી લઈશું આ રીતે। 1 ચમચી મેથી એડ કરીશું। મરી લીધા છે મેં અહીંયા 1 ચમચી, એ એડ કરીશું। બે ચમચી વરિયાળી લીધી છે, એડ કરીશું। હવે આ બધું શેકી લઈશું। બહુ વધારે નથી શેકવાનું, આપણે સુગંધ આવે ત્યાં સુધી જ શેકવાનું છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું। મસાલા શેકાઈ ગયા છે, સ્મેલ પણ આવે છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। હવે બધા મસાલાને મિક્સર જારની અંદર એડ કરીશું। હવે થોડી વાર ઠંડુ પડવા દઈશું। એકદમ ઠંડુ નથી પડવા દેવાનું, થોડું ઠંડુ પડે એટલે આપણે ભૂકો કરી લઈશું। ઠંડુ થઈ ગયું છે, હવે આપણે ભૂકો કરી લઈશું। તો આ રીતનો અથાણાનો મસાલો સરસ પીસાઈ ગયો છે। તો હવે આપણે અથાણું બનાવી લઈશું। તો તેના માટે મેં અહીંયા 1 ચમચો તેલ લીધું છે। તેલને ગરમ થવા દઈશું। તેલ ગરમ થઈ ગયું છે, હવે સમારેલા મરચાં એડ કરીશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું। સૌથી પહેલાં મરચાં નાખ્યા એટલે આપણે અથાણામાં મરચાંનું ફ્લેવર આવી જાય એટલા માટે આપણે નાખ્યા છે। હવે આપણે ગાજર એડ કરીશું। ગાજરને આ રીતે મિક્સ કરી લઈશું। હવે કાપેલા મૂળા એડ કરીશું। આપણે ગાજર, મૂળા અને મરચાંને વધારે ફ્રાય નથી કરવાના, થોડા કાચા રહે એ રીતે જ આપણે ફ્રાય કરીશું। બધું તેલ સાથે મિક્સ થઈ ગયું છે। હવે મસાલા એડ કરીશું। 1 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, આપણે અહીંયા લીલા મરચાં લીધા છે એટલે 1 ચમચી જ લાલ મરચું એડ કરીશું। સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી અજમા એડ કરીશું। બધું મિક્સ કરી લઈશું મસાલા સાથે।
મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે જે અથાણા માટે મસાલો બનાવેલો છે એ એડ કરીશું. અહીંયા આપણે બધો મસાલો એડ નથી કરવાનો, 4 ચમચી એડ કરીશું. આ મસાલાને આપણે પહેલેથી જ શેકેલો છે, એટલા માટે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મસાલાને મિક્સ કરી લઈશું. અથાણું બનીને તૈયાર થઈ ગયું છે અને આ અથાણાને તમે 15 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. તો બનીને તૈયાર છે ગાજર, મૂળા અને મરચાંનું ચટપટું અથાણું. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી અમારી નવી રેસીપી સૌથી પહેલાં તમને મળે.